મારું નામ જયશ્રીબેન છે. હું ઉસ્માનપુરા અમદાવાદમાં રહું છું. મને 2 વર્ષથી પગની તકલીફ હતી. પછી અમે ડૉક્ટર વિરલભાઈનો સંપર્ક સાધ્યો. મારુતિ મલ્ટીસ્પેશિયાલિસ્ટ હોસ્પિટલમાં આવ્યા અને ડૉક્ટરને મળ્યા. ડૉક્ટરે મને ઓપરેશન કરવાની સલાહ આપી. અહીંનો સ્ટાફ, ડૉક્ટર અને રિઝલ્ટ બધું સારું છે. મારું ઓપરેશન પણ થઈ ગયું અને બીજા દિવસથી હું ચાલતી બી થઈ ગઈ. સારું છે મને.